Example sum of amalgamation of companies. Hello and welcome to my channel Bcom Easy Learning. આજના વિડીયોમાં આપણે એક એક્ઝામ્પલ સમ જોશું અમાલ્ગમેશનનો. હવે આમાં છે ને જર્નલ એન્ટ્રીઝ ઉપર જ આખો સમ સોલ્વ થશે. તો જો તમે આનો અમાલ્ગમેશન ઓફ કંપનીઝના #1 વાળો વિડીયો ન જોયો હોય તો પહેલાં પ્લીઝ એ જોઈ લો, કેમ કે જર્નલ એન્ટ્રીઝ વગર આમાં કંઈ સમજાશે નહીં. જર્નલ એન્ટ્રીઝ એક્ઝામમાં એમ કે પૂછાય છે કોક વાર, બટ એકાઉન્ટ્સ આવે તો એ જર્નલ એન્ટ્રીઝ ઉપરથી જ એકાઉન્ટ્સ બને છે, એટલે એ જોઈ લેજો પહેલાં. તો આપણે સ્ટાર્ટ કરીએ આ સમને. The balance sheet of Surya Limited and Chandra Limited as on date 31st March 2017 are given below. Additional information માં શું છે? As per the amalgamation agreement, the new company Surya Chandra Limited to be incorporated under following terms and conditions. નીચેની ટર્મ્સ અને કન્ડિશન્સ પ્રમાણે આપણે સૂર્યચંદ્ર લિમિટેડ કંપની નવી બનાવવાની છે, અને આપણી ઓલ્ડ કંપની છે સૂર્ય લિમિટેડ એન્ડ ચંદ્ર લિમિટેડ. હવે એમાં કન્ડિશન્સ શું છે? તો સૂર્ય લિમિટેડ માટે 6 shares of Surya Chandra Limited will be given for every 5 shares at ₹10 face value. આપણે 10 રૂપીસની ફેસ વેલ્યુથી સૂર્યચંદ્ર લિમિટેડના 6 શેર્સ આપશું. સૂર્ય લિમિટેડના 5 શેર જેની પાસે હોય એને, એટલે 5 શેરે આપણે 6 શેર આપશું. Debenture holders will be given 12% debenture of Surya Chandra Limited with the same amount and same number of debenture. Same amount and same number of debentures થી આપણે આપશો 12%ના. ચંદ્ર લિમિટેડ માટે હવે શું છે? For 13% preference shares of Surya Chandra Limited will be given to 11% preferential shareholder for every 5 shares. જેની પાસે 4 પ્રેફરન્સ શેર હોય ચંદ્ર લિમિટેડના, એને આપણે સૂર્યચંદ્ર લિમિટેડના 5 પ્રેફરન્સ શેર્સ આપશું. હવે 6 shares of સૂર્યચંદ્ર લિમિટેડ will be given to for every 5 shares that 10 face value. હવે જે ઇક્વિટી શેર્સ છે ચંદ્ર લિમિટેડના, એને આપણે 5 શેરની સામે 6 શેર્સ આપશું. Debenture holder will be given 12% debenture of Surya Chandra Limited with the same amount and same number of debenture. You are required to prepare purchase consideration for both companies, required ledger accounts for closing the books of Surya Limited and required closing accounts for Chandra Limited. કાં આ 3 આપણે બનાવવાનું, અને કાં ઓર required journal entries in the books of company Surya Chandra Limited and balance sheet of new company Surya Chandra Limited. તો આપણે બેયને સોલ્વ કરી લેશું. પહેલાં આપણે આ જોઈએ. તો હવે પીસી આપણે ફાઇન્ડ કરવાનું છે, પરચેસ કન્સિડરેશન. તો એની આપણે વર્કિંગ કરીએ. સો working note 1, purchase consideration. હવે એમાં આપણે પહેલાં Surya
લિમિટેડનો ફાઇન્ડ કરી લઈ. એમાં આપણે કીધું છે કે ઓલ્ડ શેર્સ પહેલાં તો આપણે કેટલા છે સૂર્ય લિમિટેડના, તો 3 લાખ શેરની અમાઉન્ટ છે અને 10 રૂપીસનો શેર છે, એટલે ઓલ્ડ શેર નંબર ઓફ શેર્સ આપણે મળશે. ઓલ્ડ શેર્સ એ છે આપણા 3 લાખ અમાઉન્ટ છે, એને ડિવાઈડ બાય 10 રૂપીસનો શેર છે આપણો, તો 30,000 આપણા એ શેર્સ આવશે. હવે આપણે અહીંયા કીધું છે કે 6 શેર આપવાના છે 5 શેરની સામે, તો ન્યૂ શેર્સ અને ઓલ્ડ શેર્સ. તો જેની પાસે 5 ઓલ્ડ શેર હોય એને 6 નવા શેર આપવાના છે. તો આપણે જૂના શેર નંબર ઓફ શેર મળ્યા 30,000, તો એ 30,000 શેરે આપણે કેટલા શેર્સ આપશું એને, તો એનું ક્રોસ મલ્ટિપ્લિકેશન 30,000 into 6 divided by 5. So 30,000 into 6 divided by 5 એટલે 36,000 શેર્સ આપણે એને આપશું. 36,000. હવે આપણે પીસી નું કરવું હોય તો 36,000 શેર્સ છે આપણા અને 10 રૂપીસનો એક શેર છે, એટલે આપણે 3,60,000 આનું પીસી આવ્યું. આ આપણું સૂર્ય લિમિટેડનું પીસી છે. હવે ચંદ્ર લિમિટેડનું. ઓલ્ડ ઇક્વિટી શેર્સ એ છે આપણા 2,50,000 ને 10 રૂપીસની એની ફેસ વેલ્યુ છે. તો 2,50,000 ડિવાઈડ બાય 10 એટલે આપણા શેર્સ આવશે 25,000. હવે ઓલ્ડ શેર્સ અને ન્યૂ શેર્સ. ઓલ્ડ આમાં આપણે કીધું હતું કે 6 શેર્સ આપવાના છે 5 શેરે, તો આમાં આપણે ઓલ્ડ શેર 5 હોય તો 6 શેર્સ એને આપવાના છે. તો ઓલ્ડ શેર આપણા 25,000 છે, તો આપણે કેટલા શેર્સ આપશું એને, તો ક્રોસ મલ્ટિપ્લિકેશનથી 25,000 into 6 divided by 5. 25,000 into 6 divided by 5 એટલે 30,000 શેર્સ આપણે એને આપશું. એની અમાઉન્ટ 30,000 shares into 10 rupees એટલે 3 લાખ એ આવશે.
હવે જો પીસીમાં એ જ વસ્તુ લેવાની જે આપણે શેર હોલ્ડર્સને આપી હોય, તો હજી આપણે પ્રેફરન્સ શેર હોલ્ડર્સને આપ્યા છે, તો એ જોઈ લઈ. તો આપણે પ્રેફરન્સ શેર્સને 13% preference share of Surya Chandra Limited will be given to 11% preference shareholders for their every 5 shares. તો આપણે 5 શેર્સની સામે 4 શેર એને આપવાના છે. તો પહેલાં તો આપણે કેટલા શેર્સ છે એ જોઈ લઈએ. નંબર ઓફ શેર્સ તો 1,50,000 એની અમાઉન્ટ છે અને 10 રૂપીસની એની ફેસ વેલ્યુ છે. તો ઓલ્ડ પ્રેફરન્સ શેર્સ એ છે આપણા 1,50,000 ડિવાઈડ બાય 10 એટલે 15,000 ઈ શેર્સ છે આપણા. હવે ન્યૂ શેર્સ આપણે એને આપીએ છીએ ઓલ્ડ શેરની સામે, તો ઓલ્ડ શેર્સ અને ન્યૂ શેર્સ. તો ઓલ્ડ 5 હોય તો અહીં આપણે એને 4 આપીએ છીએ. તો ઓલ્ડ આપણા 15,000 છે, તો આપણે કેટલા શેર્સ આપશું? તો 15,000 into 4 divided by 5. 15,000 into 4 divided by 5 એટલે 12,000 શેર્સ આપણે આને આપશું. હવે એને આપણે અમાઉન્ટ જોઈ લઈએ. amount $12,000 shares into 10 rupees એટલે 1,20,000 ઈ આવશે. હવે આપણે PC is equals to આપણે ઇક્વિટી શેર્સની અમાઉન્ટ 3 લાખ અને પ્રેફરન્સ શેરની અમાઉન્ટ 1,20,000 એટલે 4,20,000 આપણે પીસી આવ્યું ચંદ્રા લિમિટેડનું. હવે આપણે કીધું છે કે રિક્વાયર્ડ આપણે આ પીસી ગોતી લીધું, પરચેસ કન્સિડરેશનની વર્કિંગ કરી લીધી. હવે સૂર્યા લિમિટેડની ને ચંદ્રા લિમિટેડની બુક્સમાં આપણે એકાઉન્ટ્સ કરવાના છે. તો પહેલાં આપણે સૂર્યા લિમિટેડની બુકમાં કરી લઈએ. તો required accounts in the books of Surya Limited. તો હવે આપણે એકાઉન્ટ્સ ડ્રો કરી લઈએ. આ આપણા એકાઉન્ટ છે. આમાં આપણે એક તો રિયલાઇઝેશન એકાઉન્ટ, પછી ઇક્વિટી શેર હોલ્ડર્સ એકાઉન્ટ, ન્યૂ કંપની એકાઉન્ટ. આમાં ન્યૂ કંપની આપણી સૂર્યચંદ્ર લિમિટેડ છે. અને આપણે પીસીમાં આવ્યું છે ઇક્વિટી શેર
ઇક્વિટી શેર્સ આવ્યા છે એટલે સૂર્યચંદ્ર લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ. આમાં 4 એકાઉન્ટ આવશે. ગમે એ સમ હોય એમાં રિયલાઇઝેશન, ઇક્વિટી શેર હોલ્ડર્સ, જો પ્રેફરન્સ શેર હોય તો પ્રેફરન્સ શેર હોલ્ડર્સ, ન્યૂ કંપની એકાઉન્ટ, આ તો આવે જ. અને પ્લસ જી તમારે પીસીમાં જે વસ્તુ આવી હોય એના એકાઉન્ટ્સ. તો આમાં આપણે એક ઇક્વિટી શેર્સ જ છે. તો હવે આપણે જર્નલ એન્ટ્રીઝ પ્રમાણે આમાં એકાઉન્ટ્સ બનાવતા જઈએ. તો સૌથી પહેલી જર્નલ એન્ટ્રી આપણી આવે એસેટ્સને ટ્રાન્સફર કરવાની. રિયલાઇઝેશન એકાઉન્ટ ડેબિટ ટુ એસેટ્સ એકાઉન્ટ. તો રિયલાઇઝેશન એકાઉન્ટમાં ડેબિટ સાઈડ આપણે બધી એસેટ્સ લઈ છે. તો પ્લાન્ટ એન્ડ મશીનરી 3,50,000 to plant machinery 3,50,000. સ્ટોક છે 1 લાખ નો. ટુ સ્ટોક 1 લાખ. ડેટર્સ છે 1,25,000 ના. ટુ સન્ડ્રી debtors 1,25,000 to cash and bank 25,000. હવે આપણી ફર્સ્ટ એન્ટ્રી થઈ ગઈ. હવે આપણી સેકન્ડ એન્ટ્રી હતી લાયબિલિટીઝને રિયલાઇઝેશનમાં ટ્રાન્સફર કરવાની. તો લાયબિલિટીઝ એકાઉન્ટ ડેબિટ ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ હતું. તો હવે આપણે લાયબિલિટીઝને આપણે અહીંયા લખી લઈએ. તો આપણી લાયબિલિટી એક તો 12% ડિબેન્ચર છે અને સન્ડ્રી ક્રેડિટર્સ બે જ લાયબિલિટી છે આપણી. તો બાય 12% debentures 50,000 અને by sundry creditors 30,000. હવે આપણી સેકન્ડ એન્ટ્રી એ થઈ ગઈ. હવે થર્ડ એન્ટ્રી હતી આપણી પીસી ડ્યુ કરવાની. તો એના માટે ન્યૂ કંપની એકાઉન્ટ ડેબિટ ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ એમ આપણી એન્ટ્રી હતી થર્ડ. તો ન્યૂ કંપની એટલે સૂર્યચંદ્ર લિમિટેડ એકાઉન્ટ ડેબિટ ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ. આપણું પીસી હતું 3,60,000 નું. 3,60,000 અને રિયલાઇઝેશન એકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ બાય સૂર્ય ચંદ્ર લિમિટેડ એકાઉન્ટ 3,60,000. હવે આપણી થર્ડ એન્ટ્રી થઈ ગઈ. હવે ફોર્થ એન્ટ્રી પીસી રિસીવ્ડની. તો જે વસ્તુ આવી હોય આપણે આમાં ઇક્વિટી શેર્સ છે તો ઇક્વિટી શેર એકાઉન્ટ ડેબિટ ટુ ન્યૂ કંપની એકાઉન્ટ. તો ઇક્વિટી શેરમાં ડેબિટ ટુ સૂર્ય ચંદ્ર લિમિટેડ
account 3,60,000 અને ન્યૂ કંપની એટલે સૂર્યચંદ્ર લિમિટેડમાં બાય સૂર્યચંદ્ર લિમિટેડ્સ ઇક્વિટી શેર એકાઉન્ટ 3,60,000. આ ફોર્થ એન્ટ્રી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. ઓલવેઝ ફોર્થ એન્ટ્રી કમ્પ્લીટ થાય એટલે આ એકાઉન્ટ આપણું ક્લોઝ થઈ જાય ન્યૂ કંપનીનું. હવે આપણે ફિફ્થ એન્ટ્રીમાં ઇક્વિટી શેર હોલ્ડર્સની બધી વસ્તુ એને ટ્રાન્સફર કરી દઈ. તો ઇક્વિટી શેર કેપિટલ એકાઉન્ટ કે એ બધી વસ્તુ ડેબિટ કરીએ અને કેપિટલ છે રિઝર્વ છે એને ડેબિટ કરીએ અને ઇક્વિટી શેર હોલ્ડર્સને ક્રેડિટ કરીએ. તો આમાં આપણે બાય ઇક્વિટી શેર કેપિટલ 3 લાખ અને રિઝર્વ્સ છે 1,20,000 બાય P&L છે 1 લાખ અહીંયા આપણી ફિફ્થ એન્ટ્રી એ કમ્પ્લીટ થઈ છે. તો હવે સિક્સ્થ એન્ટ્રીમાં આપણે જે ઇક્વિટી શેર્સ નવા આવ્યા છે એ ઇક્વિટી શેર હોલ્ડર્સને ટ્રાન્સફર કરી દઈ. તો એ ઇક્વિટી શેર હોલ્ડર્સ એકાઉન્ટ ડેબિટ ટુ સૂર્યચંદ્ર લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ. તો અહીંયા બાય ઇક્વિટી shareholders 3,60,000 અને ઇક્વિટી શેર હોલ્ડરમાં ડેબિટ સાઇડ ટુ સૂર્યચંદ્ર લિમિટેડ્સ ઇક્વિટી શેર 3,60,000 અને હવે અહીંયા આપણું આ એકાઉન્ટ ક્લોઝ થઈ જશે 3,60,000 અને 3,60,000. હવે આપણે ઇક્વિટી શેર હોલ્ડર્સ અને રિયલાઇઝેશન બે એકાઉન્ટ ક્લોઝ કરવાના બાકી છે. પહેલાં રિયલાઇઝેશનને ક્લોઝ કરીને આપણે ઇક્વિટી શેર હોલ્ડર્સમાં ટ્રાન્સફર કરી દઈએ. તો આમાં આપણે આ સાઈડનો ટોટલ વધારે છે તો પહેલાં એ સાઈડનો ટોટલ કરી લઈએ. 3,50,000 પ્લસ 1 લાખ પ્લસ 1,25,000 પ્લસ 25,000 એટલે 6 લાખ આપણો અહીંયાનો ટોટલ આવે છે. અહીંયા બાય ઇક્વિટી shareholders account loss
6 lakh minus 50,000 minus 30,000 minus 3 lakh 60,000 એટલે 1,60,000 નો આપણો અહીંયા લોસ આવે છે. To realization account loss 1,60,000. હવે આ એકાઉન્ટ આપણું ટેલી થવું જોઈએ તો 1,60,000 પ્લસ 3,60,000 એટલે અહીંયા આવ્યો 5,20,000 minus 3 lakh minus 1,20,000 minus 1 lakh એટલે આપણો 0 આવી ગયો તો ટેલી થઈ ગયો 5,20,000. સો અહીંયા આપણું સૂર્યા લિમિટેડની બુક્સના એકાઉન્ટ્સ કમ્પ્લીટ થાય છે. હવે ચંદ્રા લિમિટેડની બુક્સમાં આપણે એકાઉન્ટ્સ કરી લઈએ. સો required accounts in the books of Chandra Limited. એના આપણે એકાઉન્ટ્સ કરી લઈએ. તો આપણે ચંદ્રા લિમિટેડની બુક્સમાં રિયલાઇઝેશન એકાઉન્ટ, ઇક્વિટી શેર હોલ્ડર્સ એકાઉન્ટ, આમાં પ્રેફરન્સ શેર છે તો પ્રેફરન્સ શેર હોલ્ડર્સ એકાઉન્ટ, ન્યૂ કંપની એટલે કે સૂર્યચંદ્રા લિમિટેડ એકાઉન્ટ, ઇક્વિટી શેર્સ આપણે પીસીમાં મળ્યા છે એટલે સૂર્યચંદ્રા લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ, અને આપણે પ્રેફરન્સ શેર પીસીમાં મળ્યા છે તો સૂર્યચંદ્રા લિમિટેડ પ્રેફરન્સ શેર એકાઉન્ટ. હવે આપણે એન્ટ્રીઝ જોઈ લઈએ. પહેલી એન્ટ્રી એસેટ્સને ટ્રાન્સફર કરવાની. તો realization account debit to assets to plant machinery account 4 lakh to stock 30,000 to sundry debtors 70,000 to cash and bank 50,000. હવે ફર્સ્ટ એન્ટ્રી થઈ ગઈ. સેકન્ડ એન્ટ્રી લાયબિલિટીઝને ટ્રાન્સફર કરવાની. તો આમાં એ 12% ડિબેન્ચર અને સન્ડ્રી ક્રેડિટર્સ by 12% debentures 1 lakh અને sundry creditors 50,000. સેકન્ડ એન્ટ્રી થઈ ગઈ. હવે થર્ડ એન્ટ્રી પીસી ડ્યુ. તો ન્યૂ કંપની એકાઉન્ટ ડેબિટ ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ. આમાં આપણું પીસી હતું 4,20,000 4,20,000 by Surya Chandra
લિમિટેડ એકાઉન્ટ 4,20,000. એના પછી આપણી ફોર્થ એન્ટ્રી છે પીસી રિસીવડની. તો ઇક્વિટી શેર આપ્યા છે આપણે, તો એ સૂર્યચંદ્ર લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ ડેબિટ સૂર્યચંદ્ર લિમિટેડ પ્રેફરન્સ શેર એકાઉન્ટ ડેબિટ ટુ સૂર્યચંદ્ર લિમિટેડ એકાઉન્ટ. એટલે ઇક્વિટી શેરમાં ટુ સૂર્યચંદ્ર લિમિટેડ એકાઉન્ટ. ઇક્વિટી શેર્સ આપણે આપ્યા છે 3 લાખના. પ્રેફરન્સ શેરમાં ટુ સૂર્યચંદ્ર લિમિટેડ એકાઉન્ટ. આપણે પ્રેફરન્સ શેર આપ્યા છે 1,20,000ના. 1,20,000 અને સૂર્યચંદ્ર લિમિટેડમાં ક્રેડિટ બાય સૂર્યચંદ્ર લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ 3 લાખ ને બાય સૂર્યચંદ્ર લિમિટેડ પ્રેફરન્સ શેર એકાઉન્ટ 1,20,000. ફોર્થ એન્ટ્રી થયા પછી ઓલવેઝ આ એકાઉન્ટ આપણું ક્લોઝ થઈ જાય છે. 4,20,000 4,20,000. હવે આપણી ફિફ્થ એન્ટ્રી શેર હોલ્ડર્સની બધી વસ્તુ આપણે શેર હોલ્ડર્સને આપી દઈએ. તો ઇક્વિટી શેર્સ માટે છે ઇક્વિટી શેર કેપિટલ અને રિઝર્વ કે પીએનએલ આમાં આવ્યું નથી, એટલે એક ઇક્વિટી શેર કેપિટલ ખાલી. તો અહીંયા બાય ઇક્વિટી શેર કેપિટલ 2,50,000 અને પ્રેફરન્સ શેર્સ આમાં છે, એટલે પ્રેફરન્સ શેરમાંથી એની કેપિટલ ટ્રાન્સફર કરી દઈ 1,50,000ની. તો બાય પ્રેફરન્સ શેર કેપિટલ 1,50,000. હવે આપણે ફિફ્થ એન્ટ્રી થઈ ગઈ. સિક્સ્થ એન્ટ્રીમાં જે આપણે શેર્સ આવ્યા છે એ આપણે શેર હોલ્ડરને ટ્રાન્સફર કરી દઈએ. તો ઇક્વિટી શેર્સ છે સૂર્યચંદ્ર લિમિટેડના, તેમાં બાય ઇક્વિટી શેર હોલ્ડર એ છે આપણા 3 લાખના. સો આ એકાઉન્ટ આપણું અહીંયા ક્લોઝ થઈ જશે. 3 લાખ આપણે ઇક્વિટી શેર્સના હોલ્ડરને આપી દઈએ. તો અહીંયા ટુ સૂર્યચંદ્ર લિમિટેડ
ઇક્વિટી શેર એકાઉન્ટ 3 લાખ. હવે પ્રેફરન્સ શેરની આ જ રીતે ટ્રાન્સફર કરી દઈએ. તો અહીંયા બાય પ્રેફરન્સ shareholder account 1,20,000. આમાં એ ક્લોઝ થઈ ગયો અહીંયા 1,20,000 1,20,000 એ આપણું અહીંયા આવશે 2 સૂર્ય ચંદ્ર લિમિટેડ preference share account 1,20,000. હવે આપણે બાકી બધા એકાઉન્ટ ક્લોઝ થઈ ગયા છે. પ્રેફરન્સ શેરમાં આપણે ઓછા મળે છે એટલે એમાં લોસ આવે છે, એ ક્લોઝ કરવાનો છે. અને રિયલાઇઝેશન એકાઉન્ટ અને ઇક્વિટી શેર હોલ્ડર એકાઉન્ટ એને ક્લોઝ કરવાના છે. તો આમાંથી એક જ અહીંયા પ્રેફરન્સ શેર છે એમાં લોસ આવે છે. સો આપણે એને અહીંયા 1,50,000 1,50,000 આને આપણે રિયલાઇઝેશનમાં ટ્રાન્સફર કરી દઈએ. 2 realization account 30,000. અહીંયા ડેબિટ છે તો રિયલાઇઝેશન એકાઉન્ટમાં ક્રેડિટ સાઈડ બાય પ્રેફરન્સ shareholders account 30,000. હવે આપણે રિયલાઇઝેશનને ક્લોઝ કરી દઈએ તો આ સાઈડનો ટોટલ વધારે આવે છે લાગે છે. એમાં શાયદ પ્રોફિટ આવશે આપણે આમાં. સો 1 લાખ પ્લસ 50,000 પ્લસ 4,20,000 પ્લસ 30,000 એટલે 6 લાખ આપણો એ ટોટલ આવ્યો. હવે આ સાઈડનું માઇનસ કરી દઈએ બધું એટલે આપણે પ્રોફિટ કેટલો છે તો -4 લાખ -30,000 -70,000 -50,000 તો આપણે 50,000નો પ્રોફિટ આવ્યો છે. 2 ઇક્વિટી shareholders account profit 50,000. અહીંયા ડેબિટ છે તો ઇક્વિટી શેર હોલ્ડર્સમાં ક્રેડિટ બાય રિયલાઇઝેશન એકાઉન્ટ પ્રોફિટ 50,000. અહીંયા બે ટેલી થઈ ગયું આપણું 3 લાખ અને 3 લાખ. અહીંયા આપણું ચંદ્રા લિમિટેડની બુક્સમાં એકાઉન્ટ્સ આપણા કમ્પ્લીટ થાય છે. હવે આપણે જે ક્વેશ્ચનમાં 3 વસ્તુ આપી હતી એ થઈ ગઈ છે.
હવે ઓરવાળી બે વસ્તુ છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. કાંઈ પણ ડાઉટ્સ હોય તો કમેન્ટ કરજો અને થેન્ક્સ ફોર વોચિંગ.